પ્રતિક્રિયાની મદદથી વસ્તુ જોયા કે સ્પર્શ કર્યા વગરના ગંધથી ઓળખી શકાય છે. આમ આગળ આપણે પાંચ ઇન્દ્રિયો વિશે જાણી ગયા, બરોબર? તો એવી કઈ ઇન્દ્રિયો છે કે જેના મદદથી આપણે વસ્તુ જોવાય જોયા વગર કે સ્પર્શ કર્યા વગર એને ગંધથી ઓળખી શકાય? તો કયું આવશે? તો કે નાક. તો નાકને કઈ ઇન્દ્રિય કહેવાય છે? કે ઘ્રાણેન્દ્રિય, બરોબર? તો અહીંયા જવાબમાં આવશે અથવા તો આને શું કહેવાય? નાક. મદદથી વસ્તુ જોયા કે સ્પર્શ કર્યા વગર માત્ર ગંધથી ઓળખી શકાય. આગળનો પ્રશ્ન જોઈએ કે કીડી પોતાને મળેલો ખોરાક ક્યાં લઈ જાય છે? તો આ તો સામાન્ય છે, બધાને આવડતું હોય કે કીડી પોતાને મળેલો ખોરાક પોતાના દળ સુધી લઈ જાય છે. પોતાને મળેલો ખોરાક કીડીના માર્ગમાં આડસ મૂકવામાં આવે તો કીડી પોતાનો માર્ગ બદલી નાખે, અથવા તો કીડી આડસ ઉપર કે નીચે કે બાજુમાંથી નીકળીને દર સુધી પહોંચે છે. એક કીડીની પાછળ બીજી કીડી શેની મદદથી જાય છે? કીડીઓનું જોવું હોય તો એક ડાયરેક્ટ લાઈન હોય, એક કીડી ના હોય, બરોબર? તો શું હોય છે? આમ આપણને આગળ જોઈ ગઈ કે કીડી શું કરે છે, એકબીજાને પોતાની ગંધ સુગંધ દ્વારા ઓળખે છે. તો કે એક કીડી જ્યાં જ્યાં જાય ત્યાં પોતાની સુગંધ મૂકતી જાય છે, તેને સુંઘતી સુંઘતી બીજી કીડીઓ તેની પાછળ જાય છે.
કે એક કીડી જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં પોતાની સુગંધ મૂકતી જાય છે તેમ તેની સુગંધને સુંઘતા સુંઘતા બીજી કીડીઓ તેની પાછળ જાય છે અથવા તો કે તેના પાછળ જાય છે આગળનો પ્રશ્ન છે કે મચ્છર આપણને કેવી રીતે સુંઘી લે છે તો કે મચ્છર માણસને પગની પાણીની સુગંધ અથવા તો કે શરીરના તાપમાનથી ઓળખે સુંઘી લે છે જોઈએ કે કૂતરો બીજા કૂતરા કૂતરાને કેવી રીતે ઓળખી લે છે તો કે એક કૂતરો બીજા કૂતરાને તેના મળ અથવા મળ અને તેના મૂત્રથી ઓળખી પેશાબની સુગંધથી ઓળખી લે છે જેવી રીતે એક વાઘ બીજા વાઘને તેના પેશાબની સુગંધથી ઓળખી શકતો તો એવી રીતે કૂતરો પણ એક કૂતરો બીજા કૂતરાને તેના પેશાબ અને મળની સુગંધથી ઓળખી લે છે ચોકી કરવામાં કૂતરાને સૂંઘવાની આવડત તેની કેવી રીતે મદદરૂપ થાય છે આપ કોઈના ઘરમાં કૂતરો હોય બરોબર તો અમુક સમય શું કરો હોય ભસવા મળે છે તો તમને ક્યારે ખ્યાલ આવે કે કેવી રીતે આપણને ચેતવણી આપે છે તો શું હોય છે કૂતરાને જાણે કે કઈ તો કે સૂંઘવાની ક્ષમતા કેવી હોય છે વધારે હોય છે તો શું કરે છે તો કે આ કૂતરો આપણા ઘરના બધા સભ્યની સુગંધને ઓળખતો હોય છે જ્યારે બીજો કોઈ અજાણી વ્યક્તિ ઘરમાં આવે ત્યારે તે તેના સુગંધથી ઓળખી લે છે તેની ગંધ જુદી તારવી લે છે અને શું કરે છે ભસે છે અને ભસે છે અને આપણને શું કરે છે સમજાવી દે છે કે એલર્ટ કરી દે છે બરોબર કે કોઈ બીજું આવે છે આપણા ઘરમાં કોઈ બીજો માણસ આવ્યો છે એટલે આપણે કૂતરું જોજો કોઈ આપણા ઘર હોય બરોબર આપણા ઘરમાં કોઈ બીજો અજાણી વ્યક્તિ આવે ને તો કૂતરો ભસવા માંડે અથવા તો આપણે કોઈ બીજાના ઘરમાં જઈએ કૂતરો આપણી સામે જોઈને શું કરે ભસવા માંડે કેમ કારણ કે આપણી સુગંધ રહી એ ઘરના વ્યક્તિની સુગંધ કરતા કેવી હોય છે અલગ હોય છે તો અહીંયા આપણે જવાબ લખીશું ફસવા લાગે છે આપણું ધ્યાન ક્યાં દોરે છે
જેમની ઘાણી જે ખૂબ જ સતેજ હોય કેવા પ્રાણી તો આપણે અત્યારે કે જોઈ ગયા છે શું આવશે કીડી મચ્છર રેશમનો કીડો કૂતરો બિલાડી ને વાઘ કે જેમની ઘાણી તે ખૂબ જ સતેજ હોય તેવા પ્રાણીઓના ઉદાહરણ આપો તો કે કીડી કૂતરો બિલાડી વાઘ મચ્છર રેશમનો કીડો આ બધાની ઘાણી તે કેવી હોય છે ખૂબ સતેજ ચલો બાળકો આગળનો પ્રશ્ન જોઈએ તો 10મો પ્રશ્ન શું છે તો કે મનુષ્ય કૂતરાની સૂંઘવાની આવડતો કઈ રીતે ઉપયોગ કરે છે મનુષ્ય હોય બરોબર આપણે કૂતરાની સૂંઘવાની આવડતો કઈ રીતે ઉપયોગ કરે છે કે જોયું હોય તો આપણે ક્યારેક પિક્ચરમાં કે કૂતરો શું કરતો હોય છે આ રીતે છે પોલીસ વાળા પાછળ જાય છે ને તો પહેલો જ પોઈન્ટ આવે શું તો કે પોલીસને ચોરને શોધવા માટે ઉપયોગી છે બીજું કે જ્યાં બોમ્બ મૂક્યો હોય તે શોધવા માટે ઉપયોગી છે અને જો કોઈ કાટમાળ નીચે વ્યક્તિ લટકી ગયો હોય તો તેને શોધવા માટે કૂતરો ઉપયોગમાં ઉપયોગી લે છે અને ઘરની ચોકી કરવા માટે તો આ રીતે આપણે પોઈન્ટ વાઇઝ લખી કે પહેલો પોઈન્ટ શું છે કે પોલીસ ચોરને શોધવા માટે બીજો પોઈન્ટ છે કે બોમ્બ જ્યાં હોય તેને શોધવા અથવા કાટમાળ નીચે ડટાયેલ વ્યક્તિને શોધવા ત્રીજો પોઈન્ટ છે કે ઘરની ચોકી કરવા માટે માણસ અથવા કે મનુષ્ય કૂતરાની સૂંઘવાની આવડતોનો ઉપયોગ કરે છે આ પહેલા પ્રશ્નનો જવાબ છે કે મનુષ્ય કૂતરાની સૂંઘવાની આવડતો કઈ રીતે ઉપયોગ કરે છે એટલે કે પોલીસ છે એ શું કરે છે પોલીસ એ ચોરને શોધવા માટે કૂતરાની સૂંઘવાનો આવડતો ઉપયોગ કરે છે બોમ્બ બીજો પોઈન્ટ છે કે બોમ્બ જ્યાં હોય તે શોધવા અથવા કાટમાળ નીચે ડટાયેલ વ્યક્તિને શોધવા અને ત્રીજો પોઈન્ટ છે કે ઘરની ચોકી કરવા માટે માણસ કૂતરાની શોધવાની આવડતનો ઉપયોગ કરે છે આગળનો પ્રશ્ન છે કે માણસને આપણી સુગંધની ઇન્દ્રિય કેમ કેમ મદદરૂપ થાય છે આપણી શોધવાની ઇન્દ્રિય છે બરોબર ના એ ક્યાં ક્યાં ઉપયોગી થાય છે તો કે સારી કે ખરાબ ગંધ પછી વિવિધ ચીજ વસ્તુ પ્રાણીઓ અથવા કે ખાદ્ય સામગ્રી બગડી ગઈ છે કે સારી છે તેના માટે આપણે આપણી સુગંધ ધારેન્દ્રિય એટલે કે સૂંઘવાની જે શક્તિ છે તેનો ઉપયોગ કરીએ છીએ
જેમ કે આપણે આપણી સુગંધની ઇન્દ્રિય સારી કે ખરાબ ગંધ વિવિધ ચીજવસ્તુઓ પ્રાણીઓ ખાદ્ય સામગ્રી ખરાબ છે કે સારી અને જો ગેસ લીકેજ હોય તો તેને સુંઘવા માટે ઉપયોગી છે ઘણી વખત આપણે ઘરમાં ગેસ લીકેજ હોય બરોબર તો શું થાય જો આપણે સુંઘી ના શકતા હોય તો ગેસ લીકેજ થાય અને શું થાય એના લીધે કોઈ ઘટના બને શું થાય સડકવાનું થાય અથવા કોઈ દુર્ઘટના ઘટે બરોબર જો આપણે સુંઘી શકતા ના હોય તો પરંતુ આપણે શું કરીએ છીએ કે જો ગેસ લીકેજ હોય તો તેની ગંધ આપણે સુંઘી શકીએ છીએ અને તરત તેનો બંધ કરી છે જેથી કોઈ દુર્ઘટના ઘટે નહીં આગળનો પ્રશ્ન છે કે માણસની આંખ ક્યાં આવેલી છે આગળ આપણે તફાવતમાં જોઈ લીધું હતું કે માણસની આંખ માથાની આગળની બાજુ આવેલી છે જ્યારે પક્ષીઓની આંખ માથાની બે બાજુઓ પર આવેલી છે તો અહીંયા આપણે લખીએ કે માણસની આંખ તેમના માથાની આગળની બાજુએ આવે છે કયા પક્ષીની આંખો માણસની જેમ માથા પર આગળની તરફ આવે છે અમુક પક્ષીઓની ક્યાં હતી તો કે માથાની બંને બાજુ ઉપર હતી તો એવું કયું પક્ષી છે કે જેને માણસની જેમ હોય તો તમે ઘુવડ જોયેલું હોય તો બરોબર તો કે ઘુવડ આવે શું આવે કે ઘુવડની આંખો છે ને માણસની જેમ આગળ માથાની આગળની બાજુ હોય છે આગળ જોઈએ ચૌદમો પ્રશ્ન કયા પક્ષીઓ આપણા કરતા ચાર ગણું જોઈ શકે દૂરથી જોઈ શકે છે તો કે સમડી બાજ પક્ષીઓ વસ્તુના અંતરનું અનુમાન કેવી રીતે લગાવે કેવી રીતે કરે છે તો કે પક્ષીઓ કોઈ વસ્તુ ઉપર શું કરે છે કે ધ્યાન કેન્દ્રિત કરે છે બરોબર નજર કેન્દ્રિત કરે છે અને પછી તે વસ્તુનું અંતરનું અનુમાન લગાવી શકે છે અંતર એટલે કે કેટલું દૂર છે એનું અનુમાન લગાવી શકે છે કે આપણાથી એ કેટલું દૂર છે તો કે તે વસ્તુ ઉપર શું કરે છે કેન્દ્રિત કરે છે ધ્યાન અને પછી તે અંતરનું અનુમાન લગાવી શકે છે શું કરે છે પક્ષીઓ તો કે પક્ષીઓ વસ્તુના અંતરનું અનુમાન કેવી રીતે લગાવે છે તો પક્ષીઓ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી પછી પક્ષીઓ વસ્તુના અંતરનું અનુમાન લગાવે છે એટલે આ તેનાથી તેમ શિકાર કોઈ પણ શિકાર કરવાનો હોય બરોબર તો એ કેટલો દૂર છે તો તેના પર પહેલા ધ્યાન કેન્દ્રિત કરે છે નજર કેન્દ્રિત કરે છે અને પછી તે અનુમાન લગાવે છે કે કેટલું દૂર છે અને પછી તેઓ તેના ઉપર શિકાર કરે છે આ અહીંયા આપણા 15 પ્રશ્નો પૂરા થાય છે.